Hello friends, this is Nirav and you are watching English with Nirav. આપણે લાસ્ટ ગ્રામરના વિડીયોની અંદર ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે કે સેન્ટેન્સની બીજી ટાઈપ આજ્ઞાર્થ વાક્યને સમજ્યા હતા. હવે આજના વિડીયોની અંદર આપણે પ્રશ્નાર્થ વાક્યોને સમજવાના છે. પ્રશ્નાર્થ વાક્ય એટલે શું? તો કે પ્રશ્ન જે વાક્યની અંદર પૂછવામાં આવે, બરોબર, એ વાક્યને પ્રશ્નાર્થ વાક્ય કહેવાય. આપણને ખબર છે કે આપણે કોઈ પણ પ્રશ્ન પૂછતા હોય, ગુજરાતીની અંદર તો આપણને ખબર હોય કે પ્રશ્ન કેવી રીતે પૂછવો. કોઈ પણને કંઈ પણ પૂછવું હોય તો એ ખબર જ હોય કે કઈ રીતે પૂછી શકાય. દાખલા તરીકે આપણે કહી શકીએ કે રમેશ ચેસ રમે છે, બરોબર, ચેસની રમત. તો હવે આપણે એમ પૂછવું હોય કે શું એ રમે છે હકીકતમાં, તો આપણે કહી શકીએ શું રમેશ ચેસ રમે છે, શું મૂકી દઈએ, બરોબર. પણ ઇંગ્લિશની અંદર થોડુંક અલગ છે. ઇંગ્લિશની અંદર જે પ્રશ્નાર્થ વાક્યો બનાવવામાં આવે એની અમુક રીત હોય, બરોબર. તો બેઝિક રૂલ આપણે યાદ રાખી શકીએ કે કોઈ પણ પ્રશ્નાર્થ વાક્ય હોય એની શરૂઆત હંમેશા વર્બથી હશે, બરોબર. એટલે એમાં વર્બ આગળ હશે. હવે હેલ્પિંગ વર્બ પણ હોઈ શકે અથવા તો રૂટ વર્બ પણ હોઈ શકે. હેલ્પિંગ વર્બ શું કે, રૂટ વર્બ શું કે, આપણે ઓલરેડી કવર કરેલ છે, વિડીયો જોઈ શકો છો જો ખબર ના હોય તો. સો આપણે હવે ટાઈપ્સની અંદર આગળ વધીએ. આ જ સેન્ટેન્સ જે રમેશ ચેસ રમે છે એને જ આપણે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીએ કે રમેશ પ્લેસ ચેસ, બરોબર, તે ચેસ રમે છે રમેશ. તો હવે આપણે એને ટ્રાન્સલેટ કરી લીધું એટલે વિધાન વાક્ય બની ગયું, ડિક્લેરેટિવ સેન્ટેન્સ, કારણ કે અહીંયા એક વિધાન આપણે ઉચ્ચાર્યું કે રમેશ ચેસ રમે છે. હવે આને પ્રશ્નાર્થમાં પૂછવું હોય કે રમેશ ચેસ રમે છે હકીકતમાં, તો આપણે કઈ રીતે કરીશું? તો કે સૌ પહેલા આવશે વર્બ, બરોબર. હવે વર્બ કેવું હોઈ શકે? તો કે નોર્મલ રૂટ વર્બ હોઈ શકે અથવા તો હેલ્પિંગ વર્બ, પરંતુ મોટા ભાગના સેન્ટેન્સની અંદર એ હેલ્પિંગ વર્બ જ હશે. તો હેલ્પિંગ વર્બ હોય તો કાળ મુજબ આવે. રમેશ પ્લેસ ચેસ, પ્લેસ એટલે રમવું, અને અહીંયા સાદા વર્તમાન કાળની વાત છે તો સાદા વર્તમાન કાળ એટલે વર્તમાન કાળના હેલ્પિંગ વર્બ આપણે ગોતવાના. તો વર્તમાન કાળની અંદર બે હેલ્પિંગ વર્બ છે, ડુ અને ડઝ. ડુ વાપરવું કે ડઝ? તો કે કર્તા પ્રમાણે ક્રિયાપદ હોય. તો કર્તા કોણ છે? રમેશ. તો રમેશ છે ત્રીજો પુરુષ એક વચન ક્રિયાપદ છે તો એની સાથે વપરાય ડઝ. તો ડઝ રમેશ, પછી આવશે પ્લે, કારણ કે એક જ જે વાક્ય હોય એની અંદર બે એસ કે એસ વાળા રૂપો અલગ અલગ વાપરવાની જરૂર નથી, આપણે ડઝ વાપરી લીધું. તો હવે આ ક્રિયાપદ છે ને મૂળ રૂપે મૂકી શકીએ એટલે ડઝ રમેશ પ્લે ચેસ, બરોબર. તો અહીંયા ડઝ છે આવી ગયું વાક્યની શરૂઆતમાં, એટલે વાક્યની શરૂઆત ક્રિયાપદથી થઈ અને અંતે આવી જશે પ્રશ્નાર્થ ચિહ્ન, બરોબર. ડઝ રમેશ પ્લે ચેસ અને પ્રશ્નાર્થ ચિહ્ન. આ થઈ ગયું આપણું પ્રશ્નાર્થ વાક્ય. આ આપણે એકદમ બેઝિક વાક્યને સમજ્યા, બરોબર. હવે આપણે બીજી રીતે કઈ રીતે પ્રશ્નાર્થ વાક્ય બને એ સમજીએ. એ પહેલા આપણે એક ડુ વાળું પણ એક્ઝામ્પલ લઈ લઈએ કે કરતા કોઈ બીજો હોય આના વાક્યની અંદર, કે રમેશની જગ્યાએ કોઈ બીજું ચેસ રમતું હોય. દાખલા તરીકે યુ પ્લે ચેસ, તમે ચેસ રમો છો, બરોબર. તો મારે પૂછવું હોય તમે ચેસ રમો છો, તો મારે શું કરવાનું? આપણે ગુજરાતીમાં તો એમ જ કહી દઈએ તમે ચેસ રમો છો, આ વાક્ય થઈ ગયું. પૂછવું હોય તો તમે ચેસ રમો છો, ભાવથી જ આપણે પૂછી લઈએ, પ્રશ્ન કરવાના ભાવથી. પણ ઇંગ્લિશની અંદર થોડોક ચેન્જ થાય કે યુ પ્લે ચેસ, તો આ વાક્ય છે વિધાન વાક્ય છે. અહીંયા યુ કરતા છે તો આપણે, અને વાક્ય પ્લે છે એટલે વર્તમાન કાળનું છે, તો વર્તમાન કાળની અંદર ડુ કે ડઝ બેમાંથી એક સહાયક ક્રિયાપદ હશે આપણી પાસે, હેલ્પિંગ વર્બ. તો ડુ વાપરવું કે ડઝ? તો કે કરતા યુ છે તો યુ ની સાથે વપરાશે ડુ, બરોબર. એટલે ડુ યુ પ્લે ચેસ, બરોબર. ડુ થી શરૂઆત થશે, અંતે પ્રશ્નાર્થ ચિહ્ન રહેશે, અને યુ પ્લે ચેસ એમનું એમ રહેશે, બરોબર. ડુ યુ પ્લે ચેસ, તો ડુ અને ડઝ બંનેથી આપણે એક એક વાક્ય સમજી લીધા, એટલે આપણને સમજાઈ ગયું કે બેઝિક વાક્ય આવી રીતે પ્રશ્નાર્થનું બની શકે. હવે આ પ્રશ્નાર્થ વાક્યો છે અને બે ટાઈપ્સની અંદર આપણે ફેરફાર આમ દર્શાવી શકીએ કે એક હોય છે ક્લોઝડ ક્વેશ્ચન્સ અને એક હોય છે ઓપન ક્વેશ્ચન્સ. ક્લોઝડ ક્વેશ્ચન એટલે કેવો? તો કે આગળ આપણે જે પૂછ્યો એ ક્લોઝડ ક્વેશ્ચન કહેવાય. આનો જવાબ શું હોઈ શકે? આપણે પ્રશ્ન પૂછ્યો એનો ડુ યુ પ્લે ચેસ, ડઝ રમેશ પ્લે ચેસ, તો એનો જવાબ યસ કે નો માં હોય. કાં તો કે રમતો હોય અથવા તો ના રમતો હોય, બરોબર. તો યસ હી પ્લેસ, યસ આઈ પ્લે, બરોબર. આ એના જવાબ છે. તો યસ અથવા નો, અથવા નો આઈ ડોન્ટ પ્લે, બરોબર. તો અહીંયા નો યસ એવો જવાબ આવ્યો કે બે જ જવાબ, એને કહેવાય ક્લોઝડ ક્વેશ્ચન. તો જ્યારે સહાયકારક ક્રિયાપદ એકલું હોય પ્રશ્નની અંદર ત્યારે જવાબમાં મળે એને કહેવાય ક્લોઝડ આન્સર વાળા ક્વેશ્ચન, બરોબર. એને યસ અથવા નો માં જવાબ આપી શકાય. અને ઓપન ક્વેશ્ચન આવે એક. ઓપન ક્વેશ્ચનની અંદર WH વર્ડનો ઉપયોગ કરવામાં આવે, બરોબર. આપણે ત્યાં માહિતી કંઈક માંગીએ, એવી માહિતી માંગીએ તો એના જવાબની અંદર યસ કે નો ના આવી શકે, એમાં આખું શબ્દ આવે, બરોબર. કે હું એમ પૂછું વોટ ઇઝ યોર નેમ, બરોબર. તો અહીંયા વોટ શબ્દ આવ્યો, પછી ઇઝ આવ્યું, ઇઝ છે વર્બ છે, બરોબર. ઇઝ પછી યોર નેમ, તમારું નામ, એ કરતા છે યોર નેમ. તો વોટ ઇઝ યોર નેમ, આના જવાબમાં તમે યસ કે નો નહીં કહી શકો, બરોબર. અહીંયા તમારે કંઈક ઇન્ફોર્મેશન આપવી જોશે, વોટના બદલામાં જવાબ આપવો જોશે. તો તમારું નામ ધવલ હોય તો તમે કહી શકો કે યોર નેમ છે એની જગ્યાએ પોતાની વાત કરતા હોય તો માય નેમ, પછી છે ક્રિયાપદ જોઈએ તો ઇઝ હતું, આપણે પ્રશ્નાર્થ પૂછવામાં વાપર્યું, તો માય નેમ ઇઝ.
અને જે વોટ છે એની જગ્યાએ શું છે તમારું નામ, તો કે ધવલ, તો માય નેમ ઇઝ ધવલ. તો અહીંયા છે આવી રીતે જવાબ મળ્યો. તો અહીંયા છે ઓપન ક્વેશ્ચન કહેવાય આને, જેના જવાબની અંદર આપણે કંઈક ઇન્ફોર્મેશન આપી શકીએ. બરોબર, પેલો જે ક્વેશ્ચન હતો એ ક્લોઝડ ક્વેશ્ચન હતો, જેના જવાબ ખાલી યસ અથવા નો માં જ આપણે આપી શકીએ. બરોબર, હવે આપણે બીજી કઈ રીતે પ્રશ્નો ફોર્મ થાય એ સમજીએ. આપણે જે લાસ્ટ સેન્ટેન્સનો ઉપયોગ કર્યો એ જ રીતે બીજી ગણી શકાય કે જેની અંદર WH વર્ડ હોય અને એના પછી હેલ્પિંગ વર્બ હોય. આવી રીતે આપણે ક્વેશ્ચન ફોર્મ કરીએ, ક્વેશ્ચનનું એક સેન્ટેન્સ બનાવીએ કે જેની અંદર પહેલા WH વર્ડ એટલે કે હુ, વોટ, વાય, વેન એ બધા શબ્દો અને એની પછી આવે હેલ્પિંગ વર્બ. હેલ્પિંગ વર્બ ક્યાં, તો કે ડુ, ડઝ, પછી ડીડ છે, પછી ઇઝ, એમ, આર, વોઝ, વેર, એ બધા હેલ્પિંગ વર્બનું કામ કરે. બરોબર, અલગ અલગ સેન્ટેન્સની અંદર. તો આ જે સેન્ટેન્સ છે એવું એક સેન્ટેન્સ આપણે લઈએ એક્ઝામ્પલનું, તો આપણને વધારે સમજાય. કે મારે તમને પૂછવું હોય કે તમારો કોઈ મિત્ર છે, આપણે રમેશનું જ એક્ઝામ્પલ લઈએ કે રમેશ છે કયા ગામમાં રહે છે અથવા ક્યાં રહે છે. તો અહીંયા માહિતી માંગવી હોય તો ક્યાં માટે પૂછવું પડે, વેર. તો સૌ પહેલા WH વર્ડ વેર મૂકી દઈએ. પછી રમેશ છે ત્રીજો પુરુષ એક વચન, તો આપણે ડુ કે ડઝ ક્રિયાપદ મૂકવું જોઈશે હેલ્પિંગ વર્બ તરીકે, પ્રશ્ન પૂછવાનો છે એટલે. તો રમેશ ત્રીજો પુરુષ એટલે ડઝ. બરોબર, વેર ડઝ. પછી આવશે કર્તા, તો રમેશ, વેર ડઝ રમેશ, અને પછી આવશે ક્રિયાપદ મૂળ સ્વરૂપમાં, કારણ કે એકવાર SKS વાળું રૂપ આપણે વાપરી લીધું. તો વેર ડઝ રમેશ લીવ. બરોબર, રમેશ ક્યાં રહે છે. આ આપણે એક પ્રશ્ન કર્યો. હવે આની માહિતીના જવાબમાં તમે કોઈ પણ ગામનું નામ આપી શકો, ચિત્રાસર, રોઈસા, બલાણા, વઢેરા. તો રમેશ લીવ્સ. પાછું વાક્ય વિધાન વાક્ય બનાવીએ ત્યારે રમેશ આગળ આવી જાય, એના પછી ક્રિયાપદને SKS લાગી જાય, ડઝ નીકળી જાય. બરોબર, રમેશ લીવ્સ ઇન ચિત્રાસર, વઢેરા, બલાણા, રોઈસા. બરોબર, તો આ કોઈ પણ ગામનું નામ આપી શકો તમે ત્યાં. તો આવી રીતે પ્રશ્ન WH વર્ડ વાળા બની શકે અને એના જવાબની અંદર આપણને કંઈક ઇન્ફોર્મેશન મળે. બરોબર, હજી આપણે એક સેન્ટેન્સ લઈએ, આપણે એક નકાર વાક્ય લઈએ. બરોબર, આનું જ એટલે આપણને નકારમાં પણ પ્રશ્ન પૂછતા આવડી જાય. કે દાખલા તરીકે મારે કોઈને કેવું હોય કે કોઈ વસ્તુ છે એનું ફ્લેવર હોય અલગ અલગ, તો બીજું ફ્લેવર ટ્રાય શું કામ નથી કરતા. દાખલા તરીકે સોડા જ પીવા જતા હોય, આપણને કોઈ એકનું એક ફ્લેવર ટ્રાય કરતો હોય તો આપણે એને બીજું કહી શકીએ કે આ ફ્લેવર કેમ તું ટ્રાય નથી કરતો. તો નથી કરતો એવી રીતે પૂછીએ ને, તો એને ઇંગ્લિશની અંદર પૂછવું હોય તો કઈ રીતે, તો કે વાય ડોન્ટ યુ ટ્રાય ધીસ ફ્લેવર. વાય પછી આપણે શું વાપર્યું, ડોન્ટ વાપર્યું. તું આ ફ્લેવર શા માટે ટ્રાય નથી કરતો. બરોબર, તો વાય પછી ડોન્ટ, ડુ નોટ વાપર્યું. ડુ છે યુ સાથે વપરાશે અને નોટ છે નકાર માટે. બરોબર, નથી કરતો, શા માટે નથી કરતો, વાય શા માટે, ડોન્ટ અને યુ. બરોબર, તું શા માટે નથી કરતો, શું, તો કે ટ્રાય એટલે આ ટ્રાય કરતો નથી. ધીસ ફ્લેવર, બરોબર, આ ફ્લેવર તું શા માટે ટ્રાય નથી કરતો, વાય ડોન્ટ યુ ટ્રાય ધીસ ફ્લેવર. તો આવી રીતે છે એ WH વર્ડ પ્લસ હેલ્પિંગ વર્બ અને નકાર વાક્ય. બરોબર, નકાર હોય તો નોટ પણ મૂકી દેવાનું હારે. આવી રીતે નકાર વાક્ય બને. એના પછી આપણે હવે એવું સેન્ટેન્સ સમજીએ કે જેની અંદર મૂળ ક્રિયાપદને જ આપણે પ્રશ્નાર્થ વાક્યની અંદર વાપરવાનું હોય, કે મૂળ ક્રિયાપદને જ આગળ લઈ લેવાનું વાક્યની, જેથી પ્રશ્નાર્થ વાક્ય બને. આમાં પણ WH વર્ડ પ્લસ રૂટ વર્બ આવી વાક્ય રચના હોય છે. તો WH વર્ડને સમજીએ કે WH વર્ડ અને રૂટ વર્બ વાળું કયું બને. ઓકે, હુ નોઝ મી બેટર ધેન માય સેલ્ફ. બરોબર, તો અહીંયા હુ પછી ડાયરેક્ટ નોઝ આવી ગયું, KNOWS. બરોબર, જે નોઝ નો સ્પેલિંગ છે એસ સાથે ડાયરેક્ટ મૂકી દીધો. અહીંયા હુ ડઝ નો મી બેટર એવી રીતે નથી કર્યું, હુ નોઝ મી બેટર ધેન માય સેલ્ફ, સીધું એવી જ રીતે મૂકી દીધું. તો અહીંયા નોઝ છે એમને મૂકી દીધું. એ ફોર્મલની અંદર યુઝ નથી થતું વધારે પડતું, પણ ઇન્ફોર્મલ ટોક્સની અંદર એટલે કે જે બહુ ફોર્મલ વાત ન હોય ત્યાં આવી રીતે વાક્ય બની શકે કે હુ નોઝ મી બેટર ધેન માય સેલ્ફ. બરોબર, મારાથી વધારે મને કોણ જાણી શકે. આવી રીતે કેવું હોય તો અહીંયા આપણે એવી રીતના પણ વાપરી શકીએ કે સીધું ક્રિયાપદને જ આગળ લઈ લીધું, અહીંયા ડુ કે ડઝ કે કાંઈ મૂક્યા વગર. આવી રીતના પણ પ્રશ્ન બને, પણ એ વધારે પડતા યુઝ નથી થતા ઇંગ્લિશની અંદર. મોટા ભાગે યુઝ થાય ડુ, ડઝ, ડીડ એવા સહાયકારક ક્રિયાપદ મૂકવામાં આવે આગળ. બરોબર ને, મૂળ ક્રિયાપદ છે ને મૂળ રૂપે જ કર્તાની પછી મૂકવામાં આવે. એવી રીતે વાક્યો બને. બરોબર, એના પછી આપણે સમજીએ કોઈ વસ્તુ છે, બરોબર, એના વિશે જ સ્પેસિફિકલી આપણે જાણવું હોય તો કઈ રીતે બને. તો અહીંયા આપણે છે પહેલા તો બે સેન્ટેન્સને વારાફરતી સમજીએ એનાલાઇઝ કરીને, એટલે તમને વધારે ક્લિયર થાય કે હુ આર યુ. બરોબર, એટલે તમે કોણ છો. તો અહીંયા એક વ્યક્તિની ઇન્ફોર્મેશન મળી મને કે તમે કોણ છો, હુ થી ફક્ત હુ આર યુ થી. હવે હું કહું આ છે વોટ ઇઝ ધીસ, તો આ બુક છે. તો અહીંયા બુક છે અને તમે કોણ છો, આ બે વસ્તુ મેં કીધી. પરંતુ મારે એમ પૂછવું હોય કે આ બુક કોની છે. કદાચ આ બુક તમારી હોય ને મારે તમને પૂછવું હોય કે આ બુક કોની છે. બરોબર, તો અહીંયા બુક ને કોની બંને શબ્દો જોડાઈને વપરાય. તો અહીંયા WH વર્ડ પ્લસ નાઉન બંને હારે વપરાશે અને એના પછી વર્બ આવી જશે. વર્બ એટલે હેલ્પિંગ વર્બ. બરોબર ને, એની પછી મેઇન કર્તા અને ક્રિયાપદ આવશે.
તો આપણે એને એક સેન્ટેન્સની અંદર સમજીએ એટલે સમજાય તમને કે હુઝ એટલે કોનું, અને પછી ડાયરેક્ટ આવશે બુક. હુઝ બુક, પછી આવશે ઇઝ એટલે કે છે, અને ધીસ એટલે આ બુક કોની છે, બરોબર, એમ મારે પૂછવું હોય, અથવા આ કોની બુક છે એમ પૂછવું હોય તો હું શું કહીશ, તો કે હુઝ બુક ઇઝ ધીસ. હુઝ એટલે થાય કોનું, બુક એટલે બુક, બરોબર, અને છે એટલે ઇઝ, અને ધીસ એટલે આ, બરોબર. તો આ બધા શબ્દો છે એને એક પરફેક્ટ સેન્ટેન્સ પેટર્નની અંદર ગોઠવવા પડે તો જ વાક્યનો કોઈ અર્થ નીકળે. આમાંથી એક પણ શબ્દને આગળ પાછળ મૂકી દો તો વાક્યનો કોઈ અર્થ રહે નહીં. તો સૌ પહેલા WH વર્ડ જ આવે, એના પછી જો નાઉન વિશે જાણવું હોય તો નાઉન એટલે કે બુક જ આવે, હુઝ બુક, અને એના પછી હંમેશા ને હંમેશા વર્બ આવે, બરોબર, એટલે કે ઇઝ, અને પછી છેલ્લે આવ્યું ધીસ. ધીસ એટલે આ આપણે વાક્યની શરૂઆતમાં જ કર્તા તરીકે જેને વાપરીએ નોર્મલ સેન્ટેન્સની અંદર કે ધીસ ઇઝ યોર બુક, બરોબર, આ તમારી બુક છે. તો ધીસ વાપરીએ તો ધીસ છે એ કર્તા છે, એને આપણે સૌથી છેલ્લે મૂકશું પ્રશ્નાર્થ વાક્યની અંદર, અને વિધાન વાક્યની અંદર સૌથી પહેલા મૂકશું, બરોબર. તો હુઝ બુક ઇઝ ધીસ, તો અહીંયા હુઝ WH વર્ડ, પછી બુક નાઉન, અને પછી ઇઝ વર્બ આવશે, બરોબર. આ બેઝિક સેન્ટેન્સ પેટર્ન છે. હવે પ્રશ્નાર્થ વાક્યની અંદર આપણને એમ થાય કે આ કયા કાળની અંદર બનતા હશે, કારણ કે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે તો મોટા ભાગે વર્તમાન કાળની અંદર જ હોય છે, સાદા વર્તમાન કાળની અંદર. તો પ્રશ્નાર્થ વાક્ય આપણને એમ થાય કે એવા હશે. તો પ્રશ્નાર્થ વાક્ય છે દરેક કાળની અંદર બને છે. પ્રશ્નાર્થ વાક્ય એક બેઝિક સેન્ટેન્સ પેટર્નને ફોલો કરે, એક જ વાક્ય રચના ફોલો કરે, એ વાક્ય રચના પ્રમાણે તમે ગમે એ કાળની અંદર પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકો. તો એ વાક્ય રચના શું છે, તો કે સૌ પહેલા આવશે વર્બ એટલે કે હેલ્પિંગ વર્બ મોટા ભાગે, બરોબર. હેલ્પિંગ વર્બ પ્લસ સબ્જેક્ટ પ્લસ રૂટ વર્બ અને પ્લસ ઓબ્જેક્ટ, બરોબર, અથવા તો કોમ્પ્લિમેન્ટ. ઓબ્જેક્ટ ને કોમ્પ્લિમેન્ટ ને શું છે આપણે પાછળ વિડીયોઝમાં ડિસ્કસ કરેલું છે, હવે ફરીથી સમજાવવાની જરૂર નથી, બરોબર. તો સૌ પહેલા તો કોઈ પણ વર્બ જ આવશે, હેલ્પિંગ વર્બ, અને ઇન્ફોર્મેશન કાઢવી તો એની પહેલા આવશે WH વર્ડ પ્લસ વર્બ એટલે કે હેલ્પિંગ વર્બ, બરોબર. WH વર્ડ પ્લસ હેલ્પિંગ વર્બ પ્લસ સબ્જેક્ટ પ્લસ વર્બ એટલે કે રૂટ વર્બ અને ઓબ્જેક્ટ. આ વાક્ય રચનાની અંદર જ કોઈ પણ કાળની અંદર પ્રશ્નાર્થ વાક્ય આપણે બનાવી શકીએ. હવે આપણે કાળને સમજીશું આગળના વિડીયોઝમાં, ત્યારે આપણે ડિટેલમાં સમજીશું કે કઈ રીતે કયા કાળનું પ્રશ્નાર્થ વાક્ય બને. સો આજના વિડીયો માટે આટલું જ. So that is it for the video guys. If you really like my content, you can like, share and subscribe to this channel. Thank you.